नमस्कार विद्यार्थी मित्रों, वाणिज्य व्यवस्था अने संचालन विषय नी अंदर पाठ एक धंधानो स्वरूप हेतु अने कार्यक्षेत्र में आज आपणे आगळ चर्चा करशुं। बे दिवसनी चर्चा में अलग अलग मुद्दाओ विषे ख्याल आपणे मेळ्यो। आज हवे नवो मुद्दो व्यवसाय। व्यवसाय कोने कहेवाय, व्यवसाय कोण प्राप्त करे, बदलामां एने शुं मळे, एनी माहिती आ मुद्दानी अंदर आपणने जुदा जुदा प्रकारे प्राप्त थाय। तो सौथी पहेला व्यवसाय एटले शुं एनी व्याख्या। व्यक्ति पोतानी विशिष्ट आवडत, ज्ञान, तालीम अने व्यवसायिक शिक्षण द्वारा सेवा पूरी पाड़ी बदलानी अंदर जे फी मेळवे तेने व्यवसाय तरीके ओळखी शकीए। आनी अंदर जुदा जुदा मुद्दा आव्या। सौथी पहेला विशिष्ट आवडत। दरेक व्यक्तिनी अंदर कंईक ने कंईक खासियत होय, एनी पोतानी आवडत होय। आ आवडतनो योग्य रीते उपयोग करे, योग्य दिशानी अंदर उपयोग करवामां आवे तो ए जेते क्षेत्रनी अंदर जेमा एने रस होय एमा ए आसानीथी आगळ वधी शके। एटले सौथी पहेला आवडत महत्वनी वस्तु। बीजू ज्ञान, जे व्यवसायनी अंदर आपणे जावानी इच्छा छे एना विशेनुं पूरतुं ज्ञान आपणी पासे होवुं जरूरी छे, कारण के तो ज आपणे व्यवसायमां सफळ व्यक्ति तरीके बहार आवी शकीए, एक नामना प्राप्त करी शकीए, विशिष्ट नामनाना हिसाबे ज आपणुं कार्य आगळ वधे, व्यवसायमां सफळ व्यक्ति तरीके आपणे ऊभा रही शकीए। तालीम, दरेक व्यवसायनी अंदर अलग अलग प्रकारनी तालीम होय। आ तालीम द्वारा व्यक्ति आ क्षेत्रनी अंदर विशिष्ट कौशल्य प्राप्त करी अने आगळ वधी शके, एटले तालीम महत्वनी। तालीम पछी व्यवसायिक शिक्षण, जेथी व्यवसाय माटे अलग अलग शिक्षण प्राप्त करवानुं नक्की थयेलुं होय गवर्नमेंट द्वारा, ए शिक्षणनी डिग्री आपणी पासे होवी जरूरी छे। आ बधुं प्राप्त कर्या पछी आपणे समाजने आपणी जे आवडत छे, ज्ञान छे, शिक्षण छे ए पूरुं पाड़ीए अने बदलामां आपणे जे फी मेळवीए ए व्यवसाय तरीके आपणे ओळखी शकीए। हवे एनी जुदी जुदी लाक्षणिकताओ, व्यवसायिक व्यक्तिओना उदाहरणनी अंदर डॉक्टर, वकील, चार्टर्ड एकाउंटंट वगैरे। अहीं डॉक्टर तरीके सेवा आपवा माटे आपणी पासे MBBS अथवा MD नी डिग्री होवी जरूरी छे, कायदा मान्य डिग्री द्वारा ज आपणे आ कार्य करी शकीए। एटले डॉक्टरी लाइन नी अंदर जे विद्यार्थीओ साइंस फेक्टरी मां आगळ वधे छे, फेकल्टी नी अंदर जे लोको आगळ वधे ए आगळ जता एंजीनियर तरीके अथवा तो डॉक्टरी लाइन मां प्रवेश मेळवी अने विशिष्ट लायकात प्राप्त करे छे, परिणामे समाजमां दर्दीઓની સેવા કરી બદલામાં ફી પ્રાપ્ત કરે। વકીલ, વકીલાત માટે ગ્રેજ્યુએશન અને LLB નો અભ્યાસક્રમની ડિગ્રી આપણી પાસે હોવી જરૂરી છે। વકીલ પોતાના જ્ઞાનનો લાભ સમાજને આપે, મતલબ અસીલ વતી કોર્ટમાં કેસ લડે, કેસના બદલામાં એ ફી પ્રાપ્ત કરી પોતાનો વ્યવસાય ચલાવી શકે છે। ચાર્ટર એકાઉન્ટન્ટ, આના માટે CA ની ડિગ્રી ફરજિયાત હોય છે। ચાર્ટર એકાઉન્ટન્ટ CA ની ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી પોતાની સેવા જે વ્યક્તિઓને જરૂર હોય, જે કંપનીને જરૂર હોય, ધંધાકીય એકમોને જરૂર હોય એને પૂરી પાડે અને બદલામાં એ ફી પ્રાપ્ત કરી પોતાનો વ્યવસાય ચલાવી શકે છે। હવે વ્યવસાયની અલગ અલગ લાક્ષણિકતાઓ વ્યાખ્યાને આધારે જ લાક્ષણિકતાઓ પડતી હોય, તો સૌથી પહેલાં વ્યક્તિએ વિશિષ્ટ જ્ઞાન,
चातुर्य अने व्यवसायनु शिक्षण प्राप्त करवू पड़े छे। पहली शरियत ई छे कि आपणी अंदर एक चतुराई होवी जोईए, जे क्षेत्रमां आपणे जावू छे, जे व्यवसायमां जावू छे ए क्षेत्रनी अंदर आपणी पासे आवडत होवी जोईए, हैया ઉકલત હોવી જોઈએ। પરિણામે ચાતુર્ય દ્વારા વિશિષ્ટ જ્ઞાન દ્વારા આપણે ધંધાની અંદર એટલે વ્યવસાયની અંદર આગળ વધી શકીએ। એટલે વિશિષ્ટ જ્ઞાન, ચાતુર્ય અને બીજો ગવર્નમેન્ટ દ્વારા પ્રાપ્ત ડિગ્રી, જે તે વ્યવસાયની ડિગ્રી આપણે પ્રાપ્ત કરવી પડે અને આ વસ્તુ હોય તો જ આપણે કાયદેસર વ્યવસાય વ્યક્તિ તરીકે કાર્ય કરી શકીએ। સેવાના બદલામાં ફી મેળવે, અહીંયા આર્થિક ઉપાર્જન છે। વ્યક્તિ પોતાની આવડત, જ્ઞાન અને શિક્ષણનો લાભ સમાજને આપે। સમાજમાં જે વ્યક્તિઓને આ જ્ઞાનના લાભની જરૂર છે એ વ્યક્તિઓને આપણે જ્ઞાન આપીએ અને બદલામાં આર્થિક વળતરના સ્વરૂપમાં ફી પ્રાપ્ત કરી આર્થિક ઉપાર્જન આપણે આસાનીથી કરી શકીએ છીએ। ફીનું ધોરણ તેની આવડત, જ્ઞાન અને અનુભવના આધારે અલગ અલગ હોય છે। અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ડિગ્રી બધાની પાસે સરખી હોય, પણ ક્યારેક જ્ઞાન ઓછું હોય, આવડત ઓછી હોય તો ફીનું ધોરણ નીચું જોવા મળશે। જો આવડત વધુ હોય, જ્ઞાન વધુ હોય, અનુભવ વધુ હોય તો આવી વ્યક્તિઓને ઊંચી ફી પ્રાપ્ત થઈ શકે। વકીલાતના વ્યવસાયમાં પણ આ વસ્તુ જોવા મળી શકે તમને, અમુક વકીલો ઓછી ફીમાં કાર્ય કરતા હોય, અમુક વકીલો ઊંચી ફી લઈ અને કાર્ય કરતા હોય, કારણ કે એ ક્ષેત્રની અંદર વધુમાં વધુ નામ ના પ્રાપ્ત કરી હોય, પોતાની આવડતના કારણે એ આગળ વધી ગયા હોય। એમ ડોક્ટરી ક્ષેત્રમાં પણ અમુક ડોક્ટરો ઓછી ફી લઈ દર્દીઓની સેવા કરતા હોય, દવાઓ આપતા હોય, અમુક ડોક્ટરો ઊંચી ફી લઈ અને કાર્ય કરે છે। આ બંને પોતાની ચતુરાઈ, આવડત, હૈયા ઉકલત આના આધારે વ્યવસાયનું માળખું જોવા મળશે તમને। એટલે દરેક જગ્યાએ ફીનું ધોરણ અલગ અલગ જોઈ શકીએ। વ્યવસાયિક વ્યક્તિનો પ્રાથમિક ઉદ્દેશ સેવાનો છે। કોઈ પણ વ્યવસાયનો અંતિમ ઉદ્દેશ સેવા છે। વ્યક્તિઓને સમાજની અંદર જ્યાં જ્યાં સેવાની જરૂર પડે ત્યાં આ વ્યક્તિઓ પોતાની સેવાનો લાભ અન્ય વ્યક્તિને આપે છે અને બદલામાં ફી પ્રાપ્ત કરી આર્થિક ઉપાર્જન કરી શકે છે। એટલે પ્રાથમિક ઉદ્દેશ, પાયાનો ઉદ્દેશ સમાજ સેવાનો। આવક મેળવવા માટેની સ્વતંત્ર પ્રવૃત્તિ, અહીંયા પરાવલંબી નથી, બીજા ઉપર આધારિત નથી। આપણે આપણે આપણી પોતાની જાત ઉપર, પોતાની આવડત ઉપર, પોતાના શિક્ષણ ઉપર, ચતુર્ય ઉપર આપણે આપણું જ્ઞાન સમાજને આપી બદલામાં ફી પ્રાપ્ત કરી શકીએ છીએ। સમાજ આપણને યોગ્ય ફી આપે જ છે, કારણ કે તમારી પાસે જો આવડત હશે, લાયકાત હશે, શિક્ષણ હશે તો ધારેલી ફી આપણે આસાનીથી પ્રાપ્ત કરી અને પ્રવૃત્તિમાં આગળ વધી શકીએ। એટલે અહીંયા સ્વતંત્ર પ્રવૃત્તિ છે। વ્યવસાયિક વ્યક્તિને ઉત્પાદન સાથે સંબંધ નથી। ઉત્પાદન જે તે ધંધાની અંદર થાય, કંપનીઓમાં થતું હોય તો અહીંયા આ લોકોને કોઈ પણ વ્યવસાયી વ્યક્તિઓને નિસ્બત નથી, કારણ કે પોતાની સેવાનો લાભ આપે છે। માનો કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તો સમગ્ર વર્ષ દરમિયાન જે કંઈ અંદાજપત્ર ઉત્પન્ન કર્યું, આવક જાવકનું સર્વૈયું એને ચેક કરવાનું કામ કરશે અને બદલામાં ફી પ્રાપ્ત કરશે। અન્ય વ્યક્તિઓની અંગત અને ધંધાકીય જરૂરિયાતો સંતોષવામાં આવે છે। સમાજની અંદર ઘણી બધી જરૂરિયાત હોય, ઘણી બધી વ્યક્તિઓની, વ્યવસાયકારોની જરૂરિયાત પડે છે। ક્યાંક નાના મોટા ઝઘડા થાય, કોઈ કેસ થાય તો આના માટે વકીલની સેવાની જરૂર પડશે,
तो आवी व्यक्तिओ वकील पासे जई एने नियुक्त करशे पोताना कार्य माटे। आ वकील पोतानी चतुराईना कारणे, शिक्षणना कारणे, आवडतना कारणे असीलवती कोर्टमां केस लड़शे अने बदलामां फी प्राप्त करे। एटले दरेक व्यक्तिनी जरूरियात संतोषवा माटे व्यवसायकारोनी क्यांक ने क्यांक आपणे जरूर पड़शे। व्यवसायिक संगठननी आचार संहितानो पालन करवू पड़े। महत्वनी वस्तु छे जे क्षेत्रमांथी आपणे डिग्री प्राप्त करी, जे क्षेत्रनी अंदर आपणे व्यवसाय शुरू करी छे, ए क्षेत्रनी आचार संहिता एटले क्षेत्रनी अंदर घड़ायेला कायदा कानूननुं पालन फरजियात करवू पड़े छे। वकील होय, डॉक्टर होय के चार्टर्ड एकाउंटंट होय, ત્યાં આચાર સંહિતાઓ આ ક્ષેત્રની અંદર જે ઘડાયેલી હોય એનું પાલન કરવું એ પહેલી આપણી નૈતિક ફરજ હોવાથી દરેક વ્યવસાયકાર વ્યક્તિઓએ જે તે ક્ષેત્રની આચાર સંહિતાનું પાલન ફરજિયાત કરવું જરૂરી છે। વ્યવસાયમાં મળતું નાણાકીય વળતર અનિશ્ચિત હોય છે। મહત્વની વસ્તુ છે આ, કોઈ નાણાકીય વળતર નિશ્ચિત નથી। વ્યક્તિની કેવી જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે આપણને ફી આપવા તૈયાર થાય છે। અહીંયા બીજા ઉપર ફી લેવા માટે આપણે આધારિત બનવું પડે છે। તમારી પોતાની હૈયા ઉકળત, શિક્ષણ, અનુભવ આના આધારે વ્યક્તિને, સામેની વ્યક્તિને શું જરૂરિયાત છે એટલા પ્રમાણમાં આપણને ફી મળતી હોવાથી દરેક જગ્યાએ અનિશ્ચિતતાનું ધોરણ જોવા મળી શકે છે। હવે નવો ટોપિક રોજગાર। રોજગાર કોને કહેવાય? રોજગાર એટલે નોકરી, પછી એ કોઈ પણ જાતની નોકરી હોય, સરકારી હોય કે ખાનગી હોય, એને આપણે રોજગાર તરીકે ઓળખવાનું છે। નિશ્ચિત વેતનના બદલામાં, વ્યાખ્યા ઉપર બરાબર ધ્યાન રાખવાનું, કારણ કે વ્યાખ્યાના આધારે જ એની લાક્ષણિકતાઓ એટલે લક્ષણો સંકળાયેલા હોય છે। તો અહીંયા રોજગારની વ્યાખ્યા, નિશ્ચિત વેતનના બદલામાં અન્ય સાથેના કરાર અનુસાર સોંપેલો કાર્ય કરવાની આર્થિક પ્રવૃત્તિ એટલે રોજગાર। બરાબર વ્યાખ્યા ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ તો કોઈ પણ લાક્ષણિકતાઓ સહેલી થઈ જાય છે। એટલે નિશ્ચિત વેતનના બદલામાં આની અંદર રોજગાર આપનાર વ્યક્તિ અને રોજગાર મેળવનાર વ્યક્તિ બે પક્ષ, એક સામેનો વ્યક્તિ જે રોજગાર આપે છે, બીજો વ્યક્તિ જે રોજગાર મેળવે છે, આ બંને વ્યક્તિઓ વચ્ચે નિશ્ચિત વેતન દર નક્કી થાય છે કે રોજગાર પ્રાપ્ત કર્યા પછી દર મહિને શું વેતન આપવામાં આવશે એ નક્કી થાય। એટલે વેતનના બદલામાં સામેની વ્યક્તિ લેખિત કરાર કરશે, બંને વચ્ચે લેખિત કરાર હોય અને કાયદા માન્ય હોય। આ કરારની અંદર જે શરતો નક્કી થાય એ શરતોનું પાલન કરવાની જવાબદારી બંને પક્ષની સરખી રહેશે। એટલે કરાર અનુસાર માલિક દ્વારા અથવા તો રોજગાર આપનાર વ્યક્તિ દ્વારા જે કાર્યભાર સોંપવામાં આવશે એ કાર્યભાર ખંત અને નિષ્ઠાથી બજાવવાની જવાબદારી રોજગાર પ્રાપ્ત કરનાર વ્યક્તિની રહે છે। દાખલા તરીકે ઉદાહરણ, શાળામાં શિક્ષણ કાર્ય કરતા શિક્ષક, શાળાની અંદર મેનેજમેન્ટ દ્વારા અથવા તો ગવર્મેન્ટ ભરતીમાં ગવર્મેન્ટ દ્વારા જે શિક્ષકોની નિયુક્તિ થાય જે તે સ્કૂલોમાં, તો એમને દર મહિને નિશ્ચિત દરે વેતન મળે છે। બંને વચ્ચે જે કરાર થાય એ કરાર પ્રમાણે જે ફરજ એમને સોંપવામાં આવી છે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાની,
विद्यार्थियों ने विद्या आपवानी एक खंत अने निष्ठा थी पोतानी फरज बजावता ज होय तो अहींया बन्ने पक्षनी अंदर जे करार छे जे निश्चित वेतन छे ए निश्चित वेतन ना दरे शिक्षक आर्थिक प्रवृत्ति करशे। सरकारी कर्मचारीओ होय एमने पण गवर्नमेंट द्वारा जे कई कार्य भार सोंपवामां आवे ए पोताना क्षेत्रनी अंदर विशिष्ट रीते पूरुप करता होय। बदलामां एमने दर महीने नक्की करेली वेतननी रकम प्राप्त थती होय छे। હવે આની અંદર જુદી જુદી લાક્ષણિકતાઓ, શારીરિક કે બૌદ્ધિક શ્રમના બદલામાં નિશ્ચિત સમયે નિશ્ચિત વેતન ચૂકવાય છે। ઘણી વ્યક્તિઓ પોતાની શારીરિક પરિશ્રમ કરીને વેતન પ્રાપ્ત કરતી હોય છે। દાખલા તરીકે કોઈ પણ કંપનીની અંદર કર્મચારીગણ અથવા તો નીચેનો તળ સપાટીનો ગણ કારીગર, આ કારીગરો પોતાની શારીરિક શ્રમ દ્વારા નિશ્ચિત વેતન મેળવે છે, રોજીરોટી પ્રાપ્ત કરે છે। ક્યાંક બૌદ્ધિક ક્લાર્ક છે, એકાઉન્ટન્ટ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, આ વ્યક્તિઓ પોતાની બુદ્ધિ પ્રમાણે કાર્ય કરીને આવડત દ્વારા શિક્ષણની ડિગ્રી પ્રાપ્ત કરીને નિશ્ચિત સમયે નક્કી કરેલા સમયે નક્કી કરેલી રકમ પગાર સ્વરૂપે એટલે વેતન સ્વરૂપે પ્રાપ્ત કરતી હોય છે। નિશ્ચિત વેતન ઉપરાંત અન્ય લાભ પણ મળે તો અહીંયા ઘણી બધી કંપનીઓમાં જુદા જુદા લાભ મળે છે। સરકારી ખાતાઓમાં પણ અલગ અલગ લાભ પ્રાપ્ત થતા જોવા મળે છે। ખાસ કરીને આ લાભની અંદર તબીબી ભથ્થો, કર્મચારીને કોઈ પણ બીમારી આવે તો આની અંદર જે ખર્ચ થાય એ મેનેજમેન્ટ દ્વારા ભોગવવામાં આવતો હોય, ગવર્મેન્ટ દ્વારા ભોગવવામાં આવતો હોય તો અહીંયા તબીબી ભથ્થો એટલે ડોક્ટરી સારવાર માટેની આર્થિક સહાય, પેન્શન। વ્યક્તિ ઉંમર મર્યાદાના કારણે નિવૃત્ત થાય, આ નિવૃત્તિ પછી પોતાનું જીવન આસાનીથી પસાર કરે એટલે ગવર્મેન્ટની અંદર પેન્શન યોજના છે। એમ કંપનીઓની અંદર પણ પોતાના કર્મચારી કે કારીગર જ્યારે વય મર્યાદાના કારણે નિવૃત્ત થાય ત્યારે એમની પાછળની જિંદગી આસાનીથી વિતાવી શકે, કોઈ મુશ્કેલી ન પડે એટલે પેન્શન યોજનાઓ જોવા મળે છે આપણને। કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં રહી સોંપેલો કાર્ય કરવાનું હોય છે। બંને વચ્ચે જે કરાર થાય આ કરાર લેખિત સ્વરૂપે માન્ય હોય છે, મૌખિક કરારો માન્ય ગણાતા નથી, કાયદાકીય માન્યતા મૌખિક કરારને હોતી નથી, ફક્ત સમાજની અંદર જ મૌખિક કરાર હોઈ શકે। નોકરી ધંધાની અંદર લેખિત કરાર જ કાયદા માન્ય હોય છે, એટલે અહીંયા જે વસ્તુ છે એ લેખિત કરાર છે એમ માનીને આપણે ચાલવાનું છે। બંને વચ્ચે કરાર થયો, કરાર અનુસાર રોજગાર આપનારના તાબામાં એટલે એની નીચે, હાથ નીચે એ જે આપણને કાર્ય સોંપે એ કાર્ય આપણે પૂરી ખંત અને નિષ્ઠાથી વફાદારીથી બજાવવાનું રહે છે। એટલે અહીંયા લખેલું કે તાબામાં રહી સોંપેલું કાર્ય કરવાનું હોય છે। રોજગાર પ્રાપ્ત કરનાર વ્યક્તિની આ નૈતિક ફરજ છે। જે ક્ષેત્રની અંદરથી એને રોજગાર મળેલ છે એ ક્ષેત્રની અંદર વફાદાર રહી અને પોતાના ક્ષેત્રને આગળ લઈ જવા માટે એને કાર્ય કરવાનું છે, પણ તાબામાં રહીને એની ઉપરવટ જઈને એ કાર્ય કરી શકતા નથી, એને સોંપેલું કાર્ય એને કરવાનું છે। રોજગાર મેળવનાર વ્યક્તિ માટેની લાયકાત, કાર્યનો સમય,
निवृत्ति, निवृत्ति पछीना लाभ वगैरे निश्चित होय छे। कोई पण रोजगारनी अंदर जे ते क्षेत्रनी अंदर शैक्षणिक लायकात नक्की होय छे। जेम प्राथमिक शिक्षक तो एना माटे पीटीसी, हाईस्कूलना शिक्षक एना माटे बीएड, आ लायकात छे। जे व्यक्तिओ बीएड करे एने हाईस्कूलनी अंदर शिक्षण आपवानो कार्य सोंपवामां आवे। जे व्यक्तिओ पीटीसी करे, 12 ધોરણ પછી પીટીસીનો શૈક્ષણિક અભ્યાસક્રમ પ્રાપ્ત કરે એ વ્યક્તિઓ પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરી શકે છે। અહીંયા લાયકાત નક્કી કરવામાં આવેલી હોય, કાર્યનો સમય નિશ્ચિત હોય, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી નોકરી કરવાની રહેશે। દરેક ક્ષેત્રમાં સમય અલગ અલગ જોવા મળે, ક્યાંક સવારના 7 થી સાંજના 5 સુધીનો હોય, ક્યાંક 6 વાગ્યા સુધીનો હોય, ક્યાંક સવારના 7 થી 1 વાગ્યા સુધીનો હોઈ શકે। જે તે ક્ષેત્રની અંદર સમય નક્કી હોય એ સમય પ્રમાણે એને કાર્ય કરવાનું। નિવૃત્તિ, વ્યક્તિ નિવૃત્તિ ક્યારે લઈ શકશે એ નક્કી થયેલું જ હોય, પહેલેથી જ એના ઓર્ડર સાથે જ આ વસ્તુ નક્કી થઈ જતી હોય। જે તે જગ્યાએ આપણે નોકરી કરવા જઈએ ત્યારે જે નિમણૂક પત્ર મળે, ઓર્ડર પત્ર મળે આપણને, ત્યારે નિવૃત્તિની તારીખ નક્કી થઈ જાય। વધારેમાં વધારે 58 વર્ષ સુધી આપણે નોકરી ધંધો કાયદાકીય રીતે કરી શકીએ, ક્યાંક 60 વર્ષ હોઈ શકે। અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ વસ્તુ જોવા મળે આપણને, એટલે નિવૃત્તિ ક્યારેક અમુક વર્ષ સુધી આપણે નોકરી કરી પછી સ્વેચ્છાએ રાજીનામું આપી નિવૃત્ત થઈ શકીએ, આ પણ નક્કી થયેલું હોય બંને વચ્ચે। નિવૃત્તિ પછી શું લાભ મળશે, એને પેન્શન મળશે કે નહીં મળે એ પણ નક્કી થયેલું હોય। એટલે નિવૃત્તિ પછીના જે જે લાભો છે એ લાભની જાણકારી પણ એને આસાનીથી પ્રાપ્ત થયેલી હોય, કારણ કે બંને વચ્ચે કરાર નક્કી થયેલા હોય। રોજગાર પરાવલંબી પ્રવૃત્તિ છે, પરાવલંબી એટલે બીજાના પર આધારિત, સ્વતંત્ર પ્રવૃત્તિ નથી, પરાવલંબી છે એટલે બીજાના પર આધારિત છે। રોજગાર આપનાર દાતા, રોજગાર આપનાર વ્યક્તિ, આ વ્યક્તિ જે કહે, જે કાર્ય સોંપે એ કહેવા પ્રમાણે અથવા તો સોંપાયેલા કાર્ય પ્રમાણે આપણે કાર્યભાર સંભાળવો પડે, કાર્ય પૂર્ણ કરવું પડે છે। આપણી મરજી પ્રમાણે આપણે કાર્ય નથી કરી શકતા, આપણી આવડત પ્રમાણે આપણે કાર્ય કરી શકીએ છીએ, પણ માલિકની ઉપરવટ, રોજગાર દાતાની ઉપરવટ જઈને કોઈ કાર્ય આપણે કરી શકતા નથી। આપણને જે સત્તા સોંપેલી છે એ સત્તાની મર્યાદામાં રહીને આપણે ખંત અને વફાદારીપૂર્વક કાર્ય બજાવવાનું હોય, આપણી પોતાની મરજી આની અંદર ચાલતી નથી, આપણી છૂટછાટો ચાલે નહીં, માલિક જે પ્રમાણે આપણને સોંપે એ પ્રમાણે સત્તાની અંડર રહીને, મર્યાદામાં રહીને જ આપણે વ્યવસાય કરવાનો હોય છે। માલિક અને કર્મચારી બંને કરાર અનુસાર નિયમ પાલન માટે બંધાયેલા હોય છે, બંને વ્યક્તિઓને નિયમનું ચુસ્ત રીતે પાલન કરવું પડે છે। ભારતની અંદર દરેક વ્યક્તિઓને જુદા જુદા અધિકારો પ્રાપ્ત થયા છે, આ બંધારણ પ્રમાણે અહીંયા જે લેખિત કરાર હોય એ કાયદા માન્ય હોય છે। પરિણામે માલિક એટલે રોજગાર આપનાર અને કર્મચારી એટલે રોજગાર પ્રાપ્ત કરનાર વ્યક્તિ, આ બંનેએ જે કરારની અંદર સમજૂતી કરેલી છે એ સમજૂતી પ્રમાણે ચાલવાનું હોય છે, એના નીતિ નિયમો બંનેને લાગુ પડે છે, એટલે નીતિ નિયમોથી બંધાઈને બંને જણા
આની અંદર કાર્ય કરશે. રોજગારી મેળવનારે કોઈ મૂડીરોકાણ કરવું પડતું નથી. મહત્વની વસ્તુ છે આ, કારણ કે અહીંયા આપણે કોઈ રોકાણ કરવાની જરૂરિયાત રહેતી નથી. માલિકો દ્વારા, રોજગારદાતાઓ દ્વારા જે ક્ષેત્રને ઊભું કરવામાં આવ્યું એમાં મૂડીરોકાણ એ લોકોનું હોય છે. આપણે તો ફક્ત નોકરી કરવાની હોય છે, એટલે આપણે કોઈ પણ જાતનું રોકાણ આની અંદર કરી શકતા નથી અને કરવાનું હોતું પણ નથી. આપણે ફક્ત રોજગાર પ્રાપ્ત કરી બદલામાં વેતન મેળવવાનું જ હોય છે. જે કંઈ રોકાણ કરવાનું છે એ જે તે માલિકોએ કરવાનું છે, ભાગીદારોએ કરવાનું છે, ગવર્મેન્ટ હોય તો ગવર્મેન્ટે કરવાનું હોય છે. અહીંયા કર્મચારીએ કોઈ રોકાણ ક્યારે કરવાનું રહેતું નથી, એટલે અહીંયા મૂડીરોકાણ કરવાની ફરજ આપણને પડતી નથી. માલિકી હક મળતો નથી. આપણે કોઈ પણ જાતનું રોકાણ કર્યું નથી એટલે જે તે ક્ષેત્રમાં માલિકી આપણી હોતી જ નથી. માલિકી માલિકની હોય, ભાગીદારોની હોઈ શકે, સરકારની હોઈ શકે. કર્મચારી ક્યારે માલિક બની શકતો નથી, એ નોકર છે. જે તે ક્ષેત્રની અંદર એક નોકર તરીકે, કર્મચારી તરીકે એણે પોતાની ફરજ બજાવવાની હોવાથી ભવિષ્યમાં પણ એને માલિકી હક પ્રાપ્ત થવાનો નથી. માલિક ઈચ્છે ત્યાં સુધી આપણી નોકરી ચાલુ છે, એટલે પરાવલંબી તરીકે પણ આપણે છીએ. અહીંયા કોઈ પણ માલિકી હક આપણને ક્યારેય મળશે નહીં. મિત્રો, જુદી જુદી વસ્તુઓ અહીંયા આપણે પ્રાપ્ત કરી, ધંધો કોને કહેવાય, વ્યવસાય કોને કહેવાય અને રોજગાર કોને કહેવાય. ત્રણેય વસ્તુઓનો મેઇન ઉદ્દેશ હતો આર્થિક ઉપાર્જન, નફો, વેતન. જુદા જુદા ક્ષેત્રની અંદર જે વસ્તુ મળે એ બરોબર ધ્યાન રાખવાનું. નફામાં ધંધો આવશે, ધંધાની અંદર જે આર્થિક વળતર મળે એને નફો કહેશું આપણે. વ્યવસાયની અંદર જે આર્થિક વળતર મળશે એને આપણે ફી કહેશું. ધંધો તો નફો, વ્યવસાય તો આર્થિક વળતર તરીકે જે વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે એને આપણે ફી કહીશું. વિકલ્પની અંદર એક વાક્યમાં કોઈ પણ જગ્યાએ વસ્તુ પૂછાય ત્યારે આપણને યાદ રહેવું જોઈએ કે ધંધાની અંદર જે આર્થિક વળતર મળે એને ખાલી જગ્યા કહેવાય અથવા તો શું કહેવાય, તો એને નફો જ કહેવાય. ધંધાની અંદર હંમેશા નફો, વ્યવસાયની અંદર બદલામાં જે આર્થિક વળતર આપણને મળવાનું છે એ ફીના બદલામાં મળવાનું છે. આ ફી હંમેશા અનિશ્ચિત હોય, નક્કી ન હોય, અલગ અલગ ફીનું ધોરણ હોય છે. રોજગાર, રોજગારના બદલામાં જે નિશ્ચિત દરે આપણને રકમ મળવાની છે એને વેતન કહેવાય. એટલે અહીંયા જે એક એક વાક્યના પ્રશ્ન અથવા વિકલ્પ ઉત્પન્ન થાય એ ત્રણેય વસ્તુમાં ધ્યાન રાખવાનું. કોઈ પણ જાતની ડિફિકલ્ટી ન પડવી જોઈએ. ધંધાની અંદર નફો, વ્યવસાયની અંદર ફી, રોજગારની અંદર વેતન. ધંધો સ્વતંત્ર પ્રવૃત્તિ ગણાય છે, વ્યવસાય સ્વતંત્ર પ્રવૃત્તિ છે. આની અંદર આપણી પોતાની લાયકાત, અનુભવના આધારે, શિક્ષણના આધારે આપણે ફી વસૂલ કરી શકીએ છીએ. પણ રોજગાર છે એ સ્વતંત્ર નથી, પરાવલંબી પ્રવૃત્તિ છે. રોજગારદાતા અથવા માલિક રોજગાર આપનાર વ્યક્તિના તાબામાં રહીને એના હાથ નીચે આપણે કાર્ય કરવાનું છે. એણે જે જે કાર્ય સોંપ્યું એ કાર્ય કરવાનું છે. બદલામાં જે આર્થિક વળતર આપણને પ્રાપ્ત થવાનું છે વેતન. નિશ્ચિત દરે બંને વ્યક્તિઓ વચ્ચે જે કરાર પ્રમાણે નક્કી થયેલું હોય એ પ્રમાણે નિશ્ચિત સમયમાં વેતન પ્રાપ્ત થશે. આ આપણા પહેલા પાઠના મહત્વના મુદ્દા.
काल हवे आपणे नवा टॉपिक ऊपर नवी चर्चा करशू। समग्र मुद्दाओने बराबर ध्यानथी सांभळवाना छे तमारे, पाकी नोटनी अंदर लखी पाका करवानी प्रेक्टिस करवानी छे। स्वाध्यायनी अंदर जे प्रश्न आप्या एना जवाबो आनी अंदर समय जाए छे, एटले जवाबो लखवामां क्यांय मुश्केली नहीं पड़े। पाठ्यपुस्तकनो अभ्यास करवानो, बराबर मुद्दाओनो अभ्यास करवानो, लेक्चरो बधा ध्यानथी सांभळवाना, अने एना आधारे पाठनी अंदर जे महत्वनी वस्तु छे एने पाकी करवानी कोशिश करवानी। शरूआतथी न जे मेहनत करशो ए अंत सुधी पकड़ी राखवानी, जेथी परीक्षाओनी अंदर कोईपण जातनी मुश्केली आपणने पड़े नहीं। धन्यवाद। जय हिंद। जय भारत।